એના પછી છે રિવ્યૂ ઓફ પર્સનાલિટી ડેવલપમેન્ટ. પર્સનાલિટી ડેવલપમેન્ટના રિવ્યૂ જોવાના છે કે પર્સનાલિટી ડેવલપમેન્ટ છે તે કઈ રીતે થાય છે, બરાબર. તો સૌથી પહેલાં એ જોઈએ કે પર્સનાલિટી શું છે. પર્સનાલિટી કોને કહેવાય? તો પર્સનાલિટી છે તે પર્સોના વર્ડ ઉપરથી આવેલા છે. લેટિન શબ્દ પર્સોનામાંથી આવેલું છે, જેનો હિન્દી મિનિંગ એવો થાય, જેનો હિન્દી મિનિંગ થાય માસ્ક, બરાબર. ચહેરા ઉપર લગાવવાનું જે માસ્ક હોય છે ને, બરાબર, તેનો હિન્દી મિનિંગ એવો થાય છે પર્સનાલિટીનો. પર્સોના જે શબ્દ છે એના ઉપરથી પર્સનાલિટી આવેલા છે. પર્સનાલિટી શબ્દ આવેલો છે, લેટિન શબ્દ છે પર્સોના, એના ઉપરથી પર્સનાલિટી છે તે આવેલું છે. અને પર્સોનાનું હિન્દી મિનિંગ થાય માસ્ક, એવો એનો હિન્દી મિનિંગ થાય માસ્ક, જે આપણે ફેસ ઉપર લગાડીએ છીએ, બરાબર. નાટક દરમિયાન જે કાંઈ નાટક કે જે કંઈ આપણે કાંઈ કૃતિ કરતા હોય, બરાબર, ત્યારે જે માસ્ક લગાડ્યા છે જે શું બતાવે છે, એને કંઈક અલગ ડિફરન્ટ પર્સનાલિટી બતાવે છે ને, વ્યક્તિત્વ બદલી જાય છે ને. જે મોઢું માસ્ક પહેરે છે તો એનું વ્યક્તિત્વ છે તે આખું બદલી જાય છે, બરાબર. એટલે એના માસ્ક કીધું છે. પર્સોનાનો હિન્દી મિનિંગ થાય માસ્ક, અને પર્સોના લેટિન પર્સનાલિટી છે તે લેટિન શબ્દ પર્સોના ઉપરથી આવેલી છે, બરાબર. એટલે પર્સનાલિટી આખું નામ એ રીતનું થયું છે, બરાબર. તો પર્સનાલિટી શું છે? તો કે ડીપલી ઇન્ગ્રેન્ડ પેટર્ન છે બિહેવિયરની અંદર, બરાબર છે. ઇન્ગ્રેન્ડ ડીપલી બિહેવિયર છે, વિચ ઇન્ક્લુડ ધ વે વન રિલેટ ધ પરસીવ્સ એન્ડ થિંક્સ અબાઉટ ધ એન્વાયરમેન્ટ એન્ડ વન સેલ્ફ્સ, બરાબર. માણસનું અંદરનું બિહેવિયર છે, વર્તન છે, બરાબર, તે કઈ રીતે કરે છે, બરાબર. પોતાનું વર્તન બીજાને કઈ રીતે બતાવે છે, પોતાની મેન્ટલ ટ્રેટ હોય, પછી ફિઝિકલ હોય, પછી પોતાના ઇમોશન હોય, પછી પોતાની ઇન્ટેલિજન્સી હોય, પછી ફિલોસોફી ઓફ લાઈફ હોય, બરાબર. આ બધું જે બિહેવિયર છે, બરાબર, એ બિહેવિયર છે તે એન્વાયરમેન્ટની અંદર તે કેવી રીતે બતાવે છે, બરાબર. પોતાની જાતને કઈ રીતે રજૂ કરે છે, બરાબર છે. અને એન્વાયરમેન્ટ પ્રમાણે તે કેવી રીતે રહે છે, આજુબાજુના વ્યક્તિઓ છે, સોસાયટી, સમાજ છે, બરાબર. તે એન્વાયરમેન્ટનું બધું કીધું છે, બરાબર. સોસાયટીનું કીધું, તે કઈ રીતના પોતે જીવે છે. દરેક વ્યક્તિની પર્સનાલિટી છે તે યુનિક હોય છે, અલગ અલગ હોય છે, બરાબર. પર્સનાલિટી છે તે ડાયનામિક હોય છે. જેમ કે નાના બાળકથી સ્ટાર્ટ કરીએ તો નાનું બાળક હોય એની કંઈક પર્સનાલિટી અલગ હોય. પછી એનું જેમ જેમ એજ ડેવલપમેન્ટ થાય પછી એના વિચારો છે, પછી એના કાર્ય કરવાની ક્ષમતા છે, બરાબર. તેમાં ડિફરન્ટ ડેવલપમેન્ટ આવે છે. એમ એની પર્સનાલિટી પણ જુદી જુદી થાય છે, ડાયનામિક હોય છે, તે બદલતી રહે છે ટાઈમ અનુસાર, બરાબર. આપણા અંદર પણ મેચ્યોરિટી આવે છે, બધી ડેવલપમેન્ટની અંદર પર્સનાલિટી છે તે ચેન્જ થાય છે. પણ પર્સનાલિટી શું છે? તો કે એક ઓલ ઓવર બિહેવિયર છે આપણી અંદર રહેલી, જે કાંઈ ફિઝિકલ, શારીરિક, માનસિક જે કાંઈ આપણી આદતો છે, બરાબર, ઇન્ટેલિજન્સ છે, ફિલોસોફી ઓફ લાઈફ છે, બરાબર. આ બધા બિહેવિયર છે આપણું, કઈ રીતે આપણે દર્શાવીએ છીએ તે આપણે શું છે? પર્સનાલિટી છે, વ્યક્તિત્વ છે, બરાબર. અમેરિકન સાયકેટ્રિક એસોસિએશન દ્વારા જે આપેલું છે, બતાવેલું છે, રિવ્યૂ પર્સનાલિટી છે. પર્સનાલિટીની ડેફિનેશન આગળ પણ આવશે, બરાબર. આગળ પણ એના વિશે આપણે ચર્ચા કરવાની છે, બરાબર. તો આ રિવ્યૂ ઓફ પર્સનાલિટી કીધું છે. તો પર્સનાલિટી કોને કહેવાય તે આપણે જોયું અત્યારે. હવે જોવાનું છે ફેક્ટર ઇન્ફ્લુઅન્સિંગ પર્સનાલિટી, સામેના પેજ ઉપર. કયા ફેક્ટર છે જે ઇન્ફ્લુઅન્સ કરે છે, પર્સનાલિટીને બતાવે છે, બરાબર, અથવા તો એમાં કંઈક ચેન્જીસ જોવા મળે છે, આવા ફેક્ટર છે તે જોવાના છે. ધ ફેક્ટર એફેક્ટિંગ પર્સનાલિટી કેન બી ડિવાઇડેડ ઇન્ટુ ક્લાસીસ બાયોલોજીકલ એન્ડ એન્વાયરમેન્ટલ, બરાબર. પર્સનાલિટીને અફેક્ટ કરતા જે ફેક્ટર છે, બરાબર, એને 2 પાર્ટની અંદર ડિવાઈડ કરેલા છે, 2 ક્લાસીસની અંદર ડિવાઈડ કરેલા છે, બાયોલોજીકલ એન્ડ એન્વાયરમેન્ટલ ફેક્ટર, બરાબર. એમાં બાયોલોજીકલ ફેક્ટર છે તો એમાં સૌથી પહેલું બાયોલોજીકલ ફેક્ટર જોવાના છે, જેની અંદર હેરિડિટરી છે, એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે, ફિઝિક્સ છે, મતલબ કે ફિઝિકલ સ્ટ્રક્ચર છે, અને નર્વસ સિસ્ટમ છે, બરાબર. આ બાયોલોજીકલ જૈવિક ઘટકો કહેવાય ને જે આપણા શરીરની અંદર રહેલા, એને બાયોલોજીકલ ફેક્ટર કીધા છે, એવું શબ્દ વાપરેલો છે. બાયોલોજીકલ ફેક્ટરની અંદર હેરિડિટરી છે, વારસાગત છે, પછી એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે શરીરની અંદર આવેલી, પછી ફિઝિકલ સ્ટ્રક્ચર છે, નર્વસ સિસ્ટમ છે, અને બાયોલોજીકલ ફેક્ટરની અંદર રાખેલા છે, અને એન્વાયરમેન્ટલ ફેક્ટરની અંદર ફેમિલી છે, પછી છે સ્કૂલ છે, ટીચર્સ છે, પિયર ગ્રુપ છે, સિબલિંગ્સ રિલેશનશિપ છે, માસ મીડિયા છે, કલ્ચર છે, બરાબર. આ બધાને છે એન્વાયરમેન્ટલ ફેક્ટરની અંદર બતાવવામાં આવ્યા છે. તો એમાં પહેલું જોઈએ બાયોલોજીકલ ફેક્ટર. બાયોલોજીકલ ફેક્ટર અફેક્ટિંગ ધ ડેવલપમેન્ટ ઓફ પર્સનાલિટી આર હેરિડિટરી, એન્ડોક્રાઇન ગ્લેન્ડ, ફિઝિક્યુ એન્ડ નર્વસ સિસ્ટમ, બરાબર. આ બાયોલોજીકલ ફેક્ટરની અંદર આવે છે. તેમાં સૌથી પહેલું છે હેરિડિટરી.
At conception, when the egg cell of the female is fertilized by the sperm cell of the male, each new human being receives a genetic inheritance that provides potentialities for development and behavioral traits throughout the lifetime. બરાબર. જે કન્સેપ્શન જ્યારે પ્રેગ્નન્સીની વાત કરીએ, બરાબર છે, એટ ધ ટાઈમ ઓફ એગ, જ્યારે એગ સેલ હોય છે, બરાબર, જ્યારે એક સેલ હોય છે એ ફિમેલની અંદર ફર્ટિલાઇઝ થવા માટે જે સ્પર્મ સાથે મળીને ફર્ટિલાઇઝ થાય છે ઓફ ધ મેલ, ઇચ ન્યૂ હ્યુમન બિઈંગ રિસીવ એ જેનેટિક ઇનહેરિટન્સ. દરેક હ્યુમન બિંગ્સની અંદર જેનેટિક ઇનહેરિટન્સ જોવા મળે છે. દરેકની અંદર પોતાનો ડીએનએ ચેન્જીસ હોય છે. જેમ એની અંદર ડીએનએ અલગ અલગ હોય છે, જેનેટિક ચેન્જીસ હોય છે, જેનેટિક ઇનહેરિટન્સ હોય છે. ધેટ પ્રોવાઈડ અ પોટેન્શિયાલિટી ઓફ ડેવલપમેન્ટ એન્ડ બિહેવિયરલ ટ્રેટ્સ થ્રુ આઉટ ધ લાઈફ ટાઈમ. બરાબર છે. જેને વારસાગત છે તેના વારસાગત છે, જેનેટિક ઇનહેરિટન્સ છે તેને મળે છે. અમુક લક્ષણો છે તે માતા પિતામાંથી જીન દ્વારા તેનામાં ડીએનએમાં આવે છે. પ્રોવાઈડ પોટેન્શિયાલિટી ફોર ડેવલપમેન્ટ એન્ડ બિહેવિયર ટ્રેટ્સ થ્રુ આઉટ ધ લાઈફ ટાઈમ, જે થ્રુ આઉટ લાઈફ ટાઈમ જોવા મળે છે તેની અંદર. ધ પ્રિન્સિપલ્સ raw materials of personality, physical, intelligence, temperament are the result of hereditary. બરાબર. આ બધા છે તે પર્સનાલિટીના મટીરિયલ્સ છે, ફિઝિકલ છે, ઇન્ટેલિજન્સ છે, ટેમ્પરામેન્ટ છે, આર ધ રિઝલ્ટ ઓફ હેરિડિટરી. હાઉ they will develop will depend on the environmental influences. બરાબર. Many aspects of human behavior and development, ranging from physical characteristics such as height, weight, eye, skin color, the complex pattern of social and intellectual behavior, are influenced by person's genetic endowment. પર્સનાલિટી જે વારસાગત આવે એની વાત કરેલી છે. ઇન્ફ્લુએન્સીસ જે વિલ ડિપેન્ડ ઓન એનું પાછું એન્વાયરમેન્ટ પણ ડિપેન્ડ કરે છે. આજુબાજુનું એન્વાયરમેન્ટ પણ તેના ડેવલપમેન્ટમાં ઇફેક્ટ કરે છે. તે કઈ રીતના એના સ્વભાવ આવશે, બરાબર, તે એન્વાયરમેન્ટ પણ ઇન્ફ્લુઅન્સ કરે છે. Many aspects of human behavior and development, ranging from physical characteristics such as the height, weight, eye, skin color, and the complex pattern of social intellectual behavior, are influenced by the person's genetic endowment. બરાબર. વારસાગત રીતે તે પણ આ વસ્તુ છે તે મળે છે. ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક્સ છે તે આ બધી જોવા મળે છે હ્યુમનની અંદર. પછી છે એન્ડોક્રાઇન ગ્લેન્ડ. એન્ડોક્રાઇન ગ્લેન્ડની અંદર શું છે તો કે ધ સિક્રેશન ઓફ એન્ડોક્રાઇન ગ્લેન્ડ અફેક્ટ ધ ફિઝિકલ ગ્રોથ, ઇમોશનલ ગ્રોથ એન્ડ મેન્ટલ ગ્રોથ. ધીસ વિલ હેવ એન ઇમ્પેક્ટ ઓન ધ ટોટલ પર્સનાલિટી ઓફ એન ઇન્ડિવિજ્યુઅલ. એન્ડોક્રાઇન ગ્લેન્ડની વાત કરેલી છે, સિક્રેશનની વાત કરેલી છે, બરાબર. જે ફિઝિકલ ગ્રોથ અને ઇમોશનલ ગ્રોથ તે કરે છે, એન્ડ મેન્ટલ ગ્રોથ. ધીસ વિલ હેવ એન ઇમ્પેક્ટ ઓન ધ ટોટલ પર્સનાલિટી ઓફ ઇન્ડિવિજ્યુઅલ. બરાબર. આ પણ ટોટલ ઇન્ડિવિજ્યુઅલની ટોટલ પર્સનાલિટી ઉપર છે તે ઇમ્પેક્ટ બતાવે છે તેનો. કારણ કે એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે તે ઘણા એવા સિક્રેશન છે, હોર્મોન છે, સિક્રેશન કરે છે જેનાથી ફિઝિકલ ગ્રોથ થાય, ઇમોશનલ ગ્રોથ થાય, મેન્ટલ ગ્રોથ થાય. બરાબર. આ પણ પર્સનાલિટી માટે ખાસ જવાબદાર પરિબળો કહી શકાય. બરાબર. તે પણ આની અંદર ઇમ્પેક્ટ, જેમાં આનાથી પણ જો કોઈ ઉતાર ચઢાવ એની અંદર જોવા મળે તો પર્સનાલિટી ઉપર ઇમ્પેક્ટ છે તે આવે છે દરેક ઇન્ડિવિજ્યુઅલની અંદર, એવું કહેવા માગે છે. The thyroid gland secretes a hormone called the thyroxine, and the main function of this hormone is regulation of body metabolism. If the thyroid gland is underactive, the result is usually mental dullness, inactivity, depression, fatigue, and poor appetite. Hypersecretion of this gland leads to extreme overactivity. બરાબર. જો કીધું ને, બરાબર, કે એક એક્ઝામ્પલ દ્વારા કીધું છે કે થાઇરોઇડ ગ્લેન્ડ છે તેનું સિક્રેશન તે થાઇરોક્સિન કરે છે. થાઇરોઇડ ગ્લેન્ડનું શું સિક્રેશન કરે તો કે થાઇરોક્સિન હોર્મોનનું તે સિક્રેશન કરે છે. બરાબર. TSHનું તે સિક્રેશન કરે છે. એનું મેઇન કામ શું છે તો કે રેગ્યુલેશન ઓફ મેટાબોલિઝમ. બોડીની અંદર મેટાબોલિઝમનું છે તે રેગ્યુલેશન કરે છે. જો થાઇરોઇડ ગ્લેન્ડ છે તે અંડર એક્ટિવ હોય, તેનું પ્રમાણ, તે થાઇરોક્સિનનું પ્રમાણ છે તે ઓછું કરી નાખે, બરાબર, તો શું જોવા મળે તો કે મેન્ટલ ડલનેસ જોવા મળે છે ઇન્ડિવિજ્યુઅલની અંદર. મેન્ટલ ડલનેસ, ઇનએક્ટિવિટી જોવા મળે છે, ડિપ્રેશન, ફટીગ છે, થાક છે, પુઅર એપેટાઇટ છે, ભૂખ ના લાગવી. બરાબર. કારણ કે મેટાબોલિઝમ આખું છે તે ડિસ્ટર્બ થઈ જાય છે. પછી હાઇપર સિક્રેશન હોય, બરાબર, થાઇરોઇડ ગ્લેન્ડનું હાઇપર સિક્રેશન હોય તો શું જોવા મળે તો કે ઓફ ધીસ ગ્લેન્ડ લીડ્સ ટુ એક્સ્ટ્રીમ ઓવર એક્ટિવિટી. બરાબર. ઓવર એક્ટિવિટી છે તે જોવા મળે છે. એટલે એન્ડોક્રાઇન જેટલી ગ્લેન્ડ છે પણ તે જો નોર્મલ વર્ક કરતી હોય તો પર્સનાલિટી છે તે તેની નોર્મલ રહે છે, અને કરીને પર્સનાલિટીની અંદર ફેરફાર જોવા મળે છે. પછી પેરાથાઇરોઇડ ગ્લેન્ડ રેગ્યુલેટ ધ કેલ્શિયમ મેટાબોલિઝમ.
excitability of the nervous system is directly dependent on the amount of calcium on the blood. Deficient working of this gland leads to the development of irritable, quick reactive, distracted, nervous, and the tense person. Similarly, other glands, namely pituitary gland, adrenal, and the gonads, have their tremendous impact on the various personality traits. પછી થર્ડ પેરેગ્રાફમાં કીધું કે પેરાથાઇરોઇડ ગ્લેન્ડ છે જે કેલ્શિયમનું મેટાબોલિઝમ છે તે રેગ્યુલેટ કરે છે. એક્સિટેબિલિટી ઓફ ધ નર્વસ સિસ્ટમ ઇઝ ડાયરેક્ટલી ડિપેન્ડન્ટ ઓન ધ અમાઉન્ટ ઓફ કેલ્શિયમ ઇન ધ બ્લડ. બરાબર, નર્વસ સિસ્ટમની જે એક્ટિવિટી છે, બરાબર, એક્સાઇટમેન્ટ છે નર્વસ સિસ્ટમની અંદર તે બ્લડની અંદર કેટલું કેલ્શિયમ છે તેના ઉપર ડિપેન્ડન્ટ છે. ડેફિશિયન્ટ વર્કિંગ ઇન ધીસ ગ્લેન્ડ, આ ગ્લેન્ડ છે તે જો ડેફિશિયન્ટ વર્કિંગની અંદર હોય, બરાબર, તેનું વર્ક છે તે ડેફિશિયન્ટ હોય તો શું થાય છે તો કે લીડ્સ ટુ ડેવલપમેન્ટ ઓફ એન ઇરિટેબિલિટી, ક્વિક રિએક્ટિવ, ડિસ્ટ્રેક્ટેડ, નર્વસ એન્ડ ટ્રેન્સ પર્સન. બરાબર, ઇરિટેબલ બને છે જે પર્સન હોય છે તેને ઇરિટેબલ બને છે, ક્વિક રિએક્ટિવ બને છે, ડિસ્ટ્રેક્ટ, નર્વસ એન્ડ ટેન્સ પર્સન બને છે. બરાબર છે, તેની અંદર ટેન્શન આવે છે. બરાબર, ટેન્સ રિલેટેડ એન્ઝાઇટી છે તે બધું આની અંદર જોવા મળે છે. તો પેરાથાઇરોઇડ ગ્લેન્ડ છે તે એનું વર્ક છે તે એની અંદર ડેફિશિયન્સી આવે તો. પછી સિમિલરલી અધર ગ્લેન્ડ, નેમલી પિટ્યુટરી, ધ એડ્રિનલ એન્ડ ધ ગોનાડ્સ હેવ ધેર ટ્રીમેન્ડસ ઇમ્પેક્ટ ઓન વેરિયસ પર્સનાલિટી ટ્રેટ. બરાબર, એની પણ પર્સનાલિટી ટ્રેટ્સ ઉપર છે તે વેરિયસ ટાઈપની ઇફેક્ટ છે તે અધર ગ્લેન્ડની પણ પડે છે. પછી ફિઝિકલની વાત કરેલી છે. And individual size, strength, and general appearance determine to a large extent the way in which they behave toward the others and how others react toward him. An individual with an imposing body build and healthy appearance definitely influence those around him. બરાબર, ફિઝિકલ સ્ટ્રક્ચરનું કીધું છે કે ઇન્ડિવિજ્યુઅલ સાઇઝ, સ્ટ્રેન્થ એન્ડ જનરલ અપિયરન્સ ડિટરમાઇન ટુ અ લાર્જ એક્સટેન્ટ ધ વે ઇન વિચ હી બિહેવ. બરાબર, પોતાની સાઇઝ અને સ્ટ્રેન્થ છે તે બીજા દ્વારા સારી રીતે તેને જાણી શકે છે. બરાબર, કે કઈ રીતનું બિહેવ કરે છે ટુવર્ડ્સ અધર એન્ડ હાઉ અધર રિએક્ટ ટુવર્ડ્સ હિમ. બરાબર, અને બીજા છે તેની સાથે કેવું રિએક્ટ કરશે તે જાણે છે. An individual with an imposing body build and a healthy appearance definitely influence those around him, even if he has not proved himself. બરાબર, આ પછી એક ટાઈપ કીધું કે એન ઇન્ડિવિજ્યુઅલ વિથ એન ઇમ્પોઝિંગ બોડી. બરાબર છે કે ઇમ્પ્રેશનવાળી કોઈની બોડી હોય, બરાબર, જેમ કે હાઇટ, વેઇટ છે, બરાબર, સ્ટ્રેન્થ, બોડી સાઇઝ છે તે સારી એવી હોય. તો ઇમ્પોઝિંગ બોડી બિલ્ડ એન્ડ હેલ્થી અપિયરન્સ, બરાબર છે, એનું એપિયરન્સ કેવો હોય, દેખાવ કેવો હોય, હેલ્થી હોય, સારો હોય. ડેફિનેટલી ઇન્ફ્લુઅન્સ ધોઝ અરાઉન્ડ હિમ. બરાબર છે, જે બીજાને છે તે ઇન્ફ્લુઅન્સ કરી શકે છે. ઇવન ઇફ હી હેઝ નોટ પ્રૂવડ હિમસેલ્ફ. બરાબર, તે પોતાની જાતને પ્રૂવ ના કરે તો પણ. ઇવન ઇફ he has not proved himself, yet he gains recognition and status through his physical appearance. Contrary to this, the small land person, even if he has some merits, they have overlooked because if he physical, people are apt to judge him according to his appearance. પછી એના સેમ વિરુદ્ધ એવા પર્સનાલિટીવાળા વ્યક્તિનું વાત કરે તો એની સામે એક સ્મોલ લીન પર્સનવાળા હોય, બરાબર, એક સ્મોલ હાઇટવાળું પર્સન હોય, એનું કીધું છે કે ઇવન ઇફ હી હેઝ સમ મેરિટ્સ they are overlooked because of his physical. People are apt to judge according to his appearance. બરાબર છે, જે સ્મોલ લીન પર્સન છે, બરાબર છે, તેનામાં કંઈક સમ મેરિટ હોય, એના કરતાં કંઈક સારી એવી આવડત હોય તો પણ એને પીપલ છે તો ઓવરલુકડ કરે છે બિકોઝ ઓફ હિઝ ફિઝિકલ. પીપલ આર એપ્ટ ટુ જજ અકોર્ડિંગ ટુ હિઝ અપિયરન્સ. બરાબર, ફિઝિકની વાત કરેલી છે કે દેખાવ કેવો હોય, અપિયરન્સ કેવો હોય, બાહ્ય દેખાવ કેવો હોય, એના ઉપરથી બીજા લોકો છે તે આપણે જજ કરી શકે છે. બરાબર છે, આપણી પર્સનાલિટી ઉપર છે તે બીજા લોકો છે તે જજ કરી શકે છે. આમાં હેલ્થી બોડીનું કીધું છે ડેફિનેટલી કે તેના હેલ્થી બોડી અપિયરન્સ હોય. બરાબર છે, વિથ ઇમ્પોઝિંગ બોડી બિલ્ડ એવા વ્યક્તિનું એક સ્ટેટસ છે. બરાબર, તેની એક પર્સનાલિટી છે તે અલગ દેખાય છે જે કમ્પેર ટુ સ્મોલ પર્સન.
બરાબર છે, તેનાથી તેની પર્સનાલિટી છે કે તે જુદી દેખાય છે. બરાબર છે, બીજા વ્યક્તિઓનું ધ્યાન છે તેના ઉપર આકર્ષિત છે તે બીજા વ્યક્તિઓનું ધ્યાન છે તેના ઉપર આકર્ષિત છે તે ઇઝીલી થાય છે. બરાબર, આ ફિઝિકલ સ્ટ્રક્ચર છે પણ તે એક પર્સનાલિટી છે તે બતાવે છે. મતલબ કે ફિઝિકલ સ્ટ્રક્ચર, ફિઝિકલ અપિયરન્સનું આમાં કીધું છે. પછી છે નર્વસ સિસ્ટમ. એન્ટાયર બિહેવિયર ઇઝ ઇફેક્ટિવલી મેનેજ્ડ એન્ડ કંટ્રોલ બાય ધ કોઓર્ડિનેશન એન્ડ ફંક્શનિંગ ઓફ ધ નર્વસ સિસ્ટમ. આખું સિસ્ટમ છે, બરાબર, એન્ટાયર બિહેવિયર છે પણ તેને કોણ મેનેજ કરે છે ઇફેક્ટિવલી? તો કે કંટ્રોલ બાય ધ કોઓર્ડિનેશન એન્ડ ફંક્શનિંગ ઓફ ધ નર્વસ સિસ્ટમ. બરાબર, નર્વસ સિસ્ટમના કોઓર્ડિનેશનથી, કંટ્રોલથી આ ફંક્શન છે તે થાય છે. ફંક્શનિંગ ઓફ ધ નર્વસ સિસ્ટમ. How we will behave in a particular situation depends upon the judgment of our brain. The sense impressions which are received through sense organ do not bear any significance unless they are given a meaning by the nervous system. પછી શું કીધું? તો કે how we will behave in the particular situation depends upon the judgment of our brain. આપણા બ્રેનના જજમેન્ટ ઉપર, બરાબર, આપણે સિચ્યુએશનને જાણીને પરખીને આપણે આપણું બિહેવિયર, આપણું વર્તન છે આપણે પર્ટિક્યુલર સિચ્યુએશનને ડિપેન્ડ આપણે કરીએ છીએ. બરાબર, દરેક જગ્યાએ દરેક સિસ્ટમ પ્રમાણે આપણે આપણું બિહેવિયર છે તે આપણે બિહેવ કરીએ છીએ. બરાબર, આપણું બ્રેન જજ કરે છે. અને ધીસ સેન્સ ઇમ્પ્રેશન વિચ આર રિસીવ્ડ થ્રુ ધ સેન્સ ઓર્ગન. બરાબર, આ સેન્સ ઓર્ગન, આ સેન્સ છે તે આપણે સેન્સ ઓર્ગન દ્વારા આપણે રિસીવ કરીએ છીએ. ડુ નોટ બિયર એની સિગ્નિફિકન્સ અનલેસ દે આર ગિવન ઇન અ મિનિંગ બાય ધ નર્વસ સિસ્ટમ. બરાબર, જો નર્વસ સિસ્ટમ દ્વારા આપણે આવા કોઈ પ્રકારના સેન્સ ના મળે તો આપણે છે તે આ રીતે કામ કરી શકતા નથી, વર્તી શકતા નથી. બરાબર, આપણે જો આ રીતનું આપણામાં સેન્સ ના હોય તો આપણને ખબર ના પડે કે આપણે કઈ રીતના કઈ જગ્યાએ વર્તવું, કઈ રીતે કઈ જગ્યાએ, સામાન્ય એક્ઝામ્પલ દઉં તો કઈ રીતના બેસવું તે પણ આપણને ખબર નથી હોતી. બરાબર, ઓફિસમાં હોય કે ક્યાંય હોટલમાં હોય કે પછી બહાર કોઈ ફરવાના સ્થળ હોય, બરાબર, અલગ અલગ જગ્યાએ કઈ રીતે આપણે વર્તવું જોઈએ તે આપણે કરી શકતા નથી. બરાબર, જો આમાં કંઈક પ્રોબ્લેમ હોય તો સેન્સ ઓર્ગનની અંદર. પછી છે એન્વાયરમેન્ટલ ફેક્ટર. એન્વાયરમેન્ટલ ફેક્ટર આવે છે જે બાયોલોજીકલ ફેક્ટરની અંદર આ 4 ટાઈપ હતા. હેરિડિટરી, એન્ડોક્રાઇન ગ્લેન્ડ, એન્ડોક્રાઇન ગ્લેન્ડની અંદર એબનોર્મલિટી હોય, ફિઝિકલ સ્ટ્રક્ચરનું કીધું છે અને નર્વસ સિસ્ટમનું કીધું છે. નર્વસ સિસ્ટમની અંદર પણ આપણું પર્સનાલિટી છે તે બહાર આવે છે. હેરિડિટરી કીધી છે, વારસાગત રીતે પણ આપણામાં જન્મજાત છે જે લક્ષણો છે માતા પિતામાંથી ઉતરી આવતા હોય છે. બરાબર, અમુક લક્ષણો છે, અમુક દેખાવો છે તે માતા પિતા તરફથી હેરિડિટરી વારસાગત આપણને મળતા હોય છે. બરાબર, આઈ છે, સ્કિન કલર છે, હાઇટ વેઇટ છે, બોડી છે, બોડી બિલ્ડ છે, તે પણ આપણે વારસાગત હેરિડિટરી રીતે આપણે વારસાકીય રીતે આપણે મળે છે. જેનેટિક એન્ડાઉમેન્ટ આપણે મળે છે. હવે આવે છે એન્વાયરમેન્ટલ ફેક્ટરની અંદર ફેમિલી છે. પહેલું, ફેમિલીનું શું ઇન્ફ્લુઅન્સ હોય છે પર્સનાલિટીની અંદર, ક્યાં ક્યાં અફેક્ટિંગ ભાગ હોય છે ફેમિલીમાં? તો કે જોઈએ ફેમિલી શું કહે છે. Among environmental factor, the most important is the family. Environmental factorની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ફેમિલી એન્વાયરમેન્ટ. The reaction of the family environment toward an individual and the role of parents are very important in the molding of personality. બરાબર, the reaction of family environment toward the individual and the role of parents are very important in the molding of personality. પર્સનાલિટીને મોલ્ડિંગ કરવા માટે પેરેન્ટ્સનો તો ખાસ અગત્યનો રોલ હોય છે, પણ ફેમિલીનું રિએક્શન શું હોય છે ટુવર્ડ ધ એન્વાયરમેન્ટ તે પણ ઇમ્પોર્ટન્ટ છે. Parents serve as a model whom the child imitates and their influence is considerable on the child. બરાબર, પેરેન્ટ્સ સર્વ એઝ ધ મોડલ હુમ ધ ચાઇલ્ડ ઇમેટ્સ. બરાબર, પેરેન્ટ્સની જે કાંઈ ટેવ હોય છે, પેરેન્ટ્સનું જે વ્યક્તિત્વ હોય છે, મોડેલ હોય છે, તેનું અનુકરણ છે તે તેના બાળકો છે તે કરે છે. એન્ડ ધેર ઇન્ફ્લુઅન્સ ઇઝ કન્સિડરેબલ ઓન ધ ચાઇલ્ડ. પેરેન્ટ ઇન્ફ્લુઅન્સ ધ ડેવલપમેન્ટ ઓફ એ ચાઇલ્ડ પર્સનાલિટી ઇઝ અ વાઇડ વેરાયટી ઓફ વેઝ. Children learn the moral value, code of conduct, social norms, and method of interacting with others from parents. બરાબર, તેના માતા પિતામાંથી તેને ઇન્ફ્લુઅન્સ મળે છે, પર્સનાલિટી છે તે ડેવલપ્ડ તે પ્રમાણે થાય છે. બરાબર, પછી મને મોરલ વેલ્યુઝ હોય, કોડ ઓફ કન્ડક્ટ હોય, સોશિયલ નોર્મ્સ હોય, સોસાયટીના નિયમ્સ હોય, મોરલ વેલ્યુ હોય છે. બરાબર, સાચી ખોટી, બરાબર, જે વાતો હોય છે, બરાબર છે, મોરલ વેલ્યુ કહેવાય
તેની અંદર ડેવલપમેન્ટ છે તેની અંદર પેરેન્ટ્સ દ્વારા એની અંદર જોવા મળે છે થ્રુ આઉટ ધ ફેમિલી એન્વાયરમેન્ટ ઉપરથી, બરાબર. ફેમિલીનું એન્વાયરમેન્ટ કેવું છે અને તેના પેરેન્ટ્સના પર્સનાલિટી કેવી છે, ડેવલપમેન્ટ કેવું છે તેના ઉપરથી તેના ચાઇલ્ડની અંદર છે તે ડેવલપ પર્સનાલિટી છે તે જોવા મળે છે. ઓન ધ હોલ friendly and tolerant father help the children to have a greater emotional stability and self-confidence. Domineering and rigid father will only foster the development of submissive and frightened dependent children. પછી છે on the whole, friendly and tolerant father help the children to have a greater emotional stability and self-confidence. બરાબર. ફ્રેન્ડલી અને ટોલરન્ટ ફાધર હોય, બરાબર, જે સમજી શકે એવા માતા પિતા, ફાધરની વાત કરેલી છે. જે ફાધર હોય તે ચિલ્ડ્રનને છે તે હેલ્પ કરે છે, હેલ્પ ધ ચિલ્ડ્રન ટુ હેવ ગ્રેટર ઇમોશનલ એન્ડ સ્ટેબિલિટી ઓફ સેલ્ફ કોન્ફિડન્સ. તેને હેલ્પ કરે છે, તેના ચિલ્ડ્રન છે, તેના ચાઇલ્ડ હોય તે સેલ્ફ કોન્ફિડન્સ બને છે. પછી શું કીધું તેની સામે, ડોમિનિયરિંગ એન્ડ રિજિડ ફાધર વિલ ઓનલી ફોસ્ટર ધ ડેવલપમેન્ટ ઓફ સબમિસિવ, ફ્રાઇટેન એન્ડ ડિપેન્ડન્ટ ચિલ્ડ્રન. બરાબર. જે ડોમિનિયરિંગ એન્ડ રિજિડ ફાધર હોય, બરાબર, જે વર્ચસ્વ ધરાવતા હોય, બરાબર, જે ફોર્સફુલી બધું તો તે કેમ બધાને કરવાનું હોય એવા ફાધર હોય, બરાબર, will only foster the development of submissive and frightened dependent on children. બરાબર. તેના ચિલ્ડ્રન છે તેના ઉપર અસર આવી થાય છે. પછી ઓવર પ્રોટેક્ટિવ મધર વિલ ઇન્ફ્લુઅન્સ ધ ચિલ્ડ્રન ઇન ધ ડાયરેક્શન ઓફ ડિપેન્ડન્સ એન્ડ ટોટલ ડિસએગ્રીડ ઓફ અધર. બરાબર. ઓવર પ્રોટેક્ટિવ મધર હોય છે તે તેના પોતાના બાળકનું જ તે ધ્યાન રાખે છે. ઇન્ફ્લુઅન્સ ધ ચિલ્ડ્રન ઇન ડાયરેક્શન ઓફ ડિપેન્ડન્સ એન્ડ ધ ટોટલ ડિસએગ્રીડ ફોર અધર્સ. બરાબર. અને બીજાથી છે તે ડિસએગ્રીડ તે હોય છે અને પોતાના બાળકને છે તે ડિપેન્ડન્સ બનાવે છે. બરાબર. ઓવર પ્રોટેક્ટિવ મધર હોય છે તે. નેગિંગ મધર વિલ કોઝ ધ ચિલ્ડ્રન ટુ બી શાય, સબમસિવ એન્ડ ઇમોશનલી અનસ્ટેબલ. બરાબર. નેગિંગ મધર હોય છે will cause the children to be shy and submissive, emotionally unstable. Nagging mother will cause the children to be shy, submissive and emotionally unstable. Nagging મતલબ કે ત્રાસદાયી મધર હોય તેનું કીધું છે. પછી છે beside the role of parents, the atmosphere in the family is greatly influencing. Beside the role of parents, બરાબર, રોલ ઓફ પેરેન્ટ્સ અને the atmosphere in the family is greatly influencing. A peaceful and loving atmosphere result in children being orderly and peace-loving and very affectionate. બરાબર. સારું એવું ઘરમાં વાતાવરણ હોય તો પણ જો એના એટમોસ્ફિયર, ફેમિલી એટમોસ્ફિયરની અંદર સારું એવું એનું વાતાવરણ છે તે સારું હોય, પીસફુલ હોય, લવિંગ હોય, બરાબર, તો તેના ચિલ્ડ્રનની અંદર પણ તે વસ્તુ છે તે આવે છે. બરાબર. તો તેના ચિલ્ડ્રનની અંદર પણ એવા ચિહ્નો છે તે જોવા મળે છે. Without undue strain, they developed a mature and pleasant personality in family. બરાબર. જે ફેમિલીની અંદર જે પર્સનાલિટી છે એના ઉપરથી તે પોતાની પર્સનાલિટી છે તે ડેવલપ કરે છે. In a family where there is a tension, constant quarrels and incompatibility among the parents, the child is likely to develop the strong feeling of insecurity and inferiority. બરાબર. પછી શું કીધું તો કે વિથઆઉટ અનડ્યુ સ્ટ્રેન they develop the mature and pleasant personality. બરાબર. આના વગર જો તેની પર્સનાલિટી તે પોતે ડેવલપ થાય છે, મેચ્યોર થાય છે, એન્ડ પ્રેઝન્ટ પર્સનાલિટી ઇન ધ ફેમિલી વેર ધેર ઇઝ અ ટેન્શન. અને ફેમિલીની અંદર શું હોય છે તો કે ટેન્શન હોય છે, કોન્સ્ટન્ટ ક્વારલ્સ, બરાબર, ઝઘડાઓ થતા હોય છે ફેમિલીઝની અંદર, એન્ડ ઇનકમ્પેટેબિલિટી જોવા મળે છે અમોંગ ધ પેરેન્ટ્સ. The child is likely to develop the strong feelings of insecurity and inferiority. બરાબર. જે ચાઇલ્ડ છે તે ઇનસિક્યુરિટી અને ઇન્ફેરિયોરિટીની ફિલિંગ છે તે તેની અંદર ડેવલપ થાય છે, તે જોવા મળે છે. અસંગતતા છે તેની અંદર ચાઇલ્ડની અંદર છે તે જોવા મળે છે. ના ગમે એવું ચાઇલ્ડની અંદર તેની પર્સનાલિટીની અંદર જોવા મળે છે. કારણ કે ઝઘડાઓ થતા હોય, ઘરની અંદર ટેન્શન હોય, બરાબર, તો એની અસર છે તેના બાળક ઉપર, તેના ચાઇલ્ડ ઉપર થવાની જ હોય છે.
પછી છે બર્થ ઓર્ડર. ધીસ ઇઝ અનધર ફેમિલિયર ફેક્ટર દેટ કેન હેવ એન ઇમ્પોર્ટન્ટ ઇન્ફ્લુએન્સ ઓન પર્સનાલિટી ડેવલપમેન્ટ. બરાબર, આ એક પણ અનધર ફેક્ટર છે જે ફેમિલિયર ફેક્ટર છે, કેન હેવ એન ઇમ્પોર્ટન્ટ ઇન્ફ્લુએન્સ ઓફ પર્સનાલિટી ડેવલપમેન્ટ, જે પર્સનાલિટી ડેવલપમેન્ટની અંદર એક ખાસ અગત્યનો ઇન્ફ્લુએન્સ છે. એવરી ચાઇલ્ડ હેઝ એ યુનિક પોઝિશન ઇન ધ ફેમિલી. દરેક ચાઇલ્ડ હોય છે તેના ફેમિલીની અંદર યુનિક પોઝિશન ધરાવતું હોય છે, સચ એઝ ધ એલ્ડેસ્ટ, યંગેસ્ટ, સેકન્ડ ઓર થર્ડ. બરાબર છે, જેવા કે એલ્ડેસ્ટ હોય સૌથી મોટો હોય, પછી યંગેસ્ટ હોય એનાથી નાનો હોય, એન્ડ સેકન્ડ ઓર થર્ડ. ધીસ પોઝિશન હેઝ એ ડિફાઇન્ડ ઇન્ફ્લુએન્સ ઓન ધ પર્સનાલિટી. બરાબર, તે પર્સનાલિટીને છે ડિફાઇન કરે છે. ધ એલ્ડેસ્ટ ઇઝ એ ચાઇલ્ડ. ધ એલ્ડેસ્ટ ચાઇલ્ડ ઇઝ વેરી ઓફ્ટન ઓવરબર્ડન્ડ વિથ રિસ્પોન્સિબિલિટી. જે એલ્ડેસ્ટ ચાઇલ્ડ હોય છે, જે સૌથી મોટો છોકરો હોય છે, ચાઇલ્ડ હોય છે, બરાબર છે, તેના ઉપર ઓવરબર્ડન્ડ વિથ રિસ્પોન્સિબિલિટી હોય છે. હેન્સ હી ગ્રુઝ અપ ટુ બી વેરી ઇન્ડિપેન્ડન્ટ. બરાબર, અને તે ઇન્ડિપેન્ડન્ટ છે તે ગ્રુઝ અપ થાય છે. while the youngest being the baby of the family is patterned and spoiled. The common view of an only child would be that he will be pampered and spoiled. બરાબર છે, અને બીજો જે નાનો હોય છે તે સૌથી ફેમિલીની અંદર લાડક પાયો હોય છે. બરાબર, તે કીધું છે. તે દરેક ફેમિલીની અંદર આવું વસ્તુ છે તે જોવા મળે છે. પછી સ્કૂલની વાત કરેલી છે. ધ ચિલ્ડ્રન સ્પેન્ડ મચ ઓફ ધેર ટાઈમ ઇન ધ સ્કૂલ એન્ડ હેન્સ ઇટ કેન પ્લે એ વેરી સિગ્નિફિકન્ટ પાર્ટ ઇન ધ ફોર્મેશન ઓફ ધ પર્સનાલિટી ઓફ ધ ચાઇલ્ડ. બરાબર, ચાઇલ્ડ છે તે એનો સૌથી મચ ઓફ ધેર ટાઈમ છે તે સ્કૂલની અંદર પાસ કરે છે. ઇટ કેન પ્લે એ વેરી સિગ્નિફિકન્ટ પાર્ટ ઇન ધ ફોર્મેશન ઓફ ધ પર્સનાલિટી ઇન ધ ચાઇલ્ડ. બરાબર, અને તે ઘણો ભાગ છે તે ચાઇલ્ડની અંદર પર્સનાલિટી ડેવલપમેન્ટની અંદર ભાગ ભજવે છે સ્કૂલ છે તે. The following factor at school will have a direct role in shaping of the child personality. The friendship and acquaintance which are made among the children themselves, the type of curriculum in the school, well furnished laboratory, adequate playground, etc. તો સ્કૂલની અંદર શું પોઈન્ટની અંદર કીધું છે તો કે ધ ફ્રેન્ડશિપ એન્ડ એક્વેન્ટન્સીસ. બરાબર છે, જાણકાર છે, ઓળખાણ છે, એક્વેન્ટન્સીસ છે, વિચ આર મેડ અમોંગ ધ ચિલ્ડ્રન ધેમસેલ્વ્સ. બરાબર, જે ચિલ્ડ્રનને છે તે પર્સનાલિટી પોતાની ડેવલપ કરવા માટે હેલ્પ કરે છે. પછી ધ ટાઈપ ઓફ કરિક્યુલમ ઇન ધ સ્કૂલ, અભ્યાસક્રમની વાત કરેલી છે. ટાઈપ્સ ઓફ કરિક્યુલમ ઇન ધ સ્કૂલ, વેલ ફર્નિશ્ડ લેબોરેટરી, એડિક્વેટ પ્લેગ્રાઉન્ડ, એટસેટ્રા. જે ચાઇલ્ડની પર્સનાલિટી છે તેને શેપિંગ આપે છે, શેપ આપે છે. બરાબર, આ 3 પોઈન્ટ કીધા છે. ધ ન્યુટરિંગ ઓફ સ્કૂલ એટમોસ્ફિયર પ્રોવાઇડ ફોર ઓલ રાઉન્ડ ડેવલપમેન્ટ of the child. Consistency, structure, warmth, and responsiveness can provide a great deal of the help to the children for developing a favorable personality and cope with the changing life circumstances. સ્કૂલની અંદર એક સારા એટમોસ્ફિયરની અંદર ચાઇલ્ડના ઓલરાઉન્ડર ડેવલપમેન્ટનું પાલન પોષણ કરવું. કન્સિસ્ટન્સી, સ્ટ્રક્ચર, વાર્મથ એન્ડ રિસ્પોન્સિવનેસ કેન પ્રોવાઇડ એ ગ્રેટ ડીલ ઓફ હેલ્પ ઓફ ધ ચિલ્ડ્રન. બરાબર છે, જે ચાઇલ્ડની અંદર છે તે આવે છે, ગ્રેટ ડીલ કરે છે ફોર ધ ડેવલપિંગ ઓફ ફેવરેબલ પર્સનાલિટી. બરાબર, જેનાથી ફેવરેબલ પર્સનાલિટી છે તે ડેવલપ થઈ શકે સ્કૂલની અંદર. એન્ડ કોપ વિથ ધ ચેન્જિંગ ઓફ લાઈફ સર્કમસ્ટાન્સીસ, એટલે જેનાથી સ્કૂલની અંદર બરાબર આ એટમોસ્ફિયરથી જે એટમોસ્ફિયર પ્રોવાઈડ કરે છે ચાઇલ્ડના ઓવરઓલ ડેવલપમેન્ટ માટે, તેના જેનાથી ફેવરેબલ પર્સનાલિટી છે તે ડેવલપ થાય. એન્ડ કોપ વિથ ધ ચેન્જિંગ લાઈફ સર્કમસ્ટાન્સીસ. બરાબર, અને અમુક સંજોગોમાં લાઈફના અમુક સંજોગોની અંદર એવા ચેન્જીસની અંદર તે કોપ ઓફ કરી શકે. બરાબર, તે સ્કૂલ પણ ખાસ પર્સનાલિટી ઇન્ફ્લુએન્સની અંદર પર્સનાલિટી ડેવલપમેન્ટની અંદર પણ ઘણો તે ભાગ તેનો હોય છે. અગત્યનો રોલ પણ સ્કૂલનો હોય છે ચાઇલ્ડના પર્સનાલિટી ડેવલપમેન્ટની અંદર. પછી છે ટીચર. A teacher is the most important person in the school who can help in modifying the children's personality. બરાબર, જે પર્સનાલિટી જે ચાઇલ્ડની પર્સનાલિટી ડેવલપ કરવામાં હેલ્પ કરે છે અને મોડિફાઈંગ કરે છે, પર્સનાલિટીને મોડિફાઈ કરે છે. હી ઇઝ ધ મોસ્ટ પાવરફુલ સોર્સ ઓફ સ્ટિમ્યુલેશન ફોર ધ ચાઇલ્ડ.
If she possesses the desirable personal and school modes of reaction, he will inculcate them among his students. On the other hand, effect of prejudicial treatment on the part of the teacher can make the child lose self-confidence and develop low self-esteem. તો એના પછી શું, તો ટીચરનું કીધું છે કે જો ટીચર જો તેનું બિહેવિયર છે તે એક ડિઝાયરેબલ હોય, સારું એવું ડિઝાયરેબલ બિહેવિયર, સોશિયલ મોડ એની અંદર હોય, સોશિયલ મોડ રિએક્શન, હી વિલ ઇન્ક્યુલકેટ ધમ અમોંગ હિઝ સ્ટુડન્ટ, બરાબર, તેના પ્રભાવો છે તેના સ્ટુડન્ટ ઉપર પડે છે, બરાબર. જો તે સારા પ્રભાવોવાળું સારું વ્યક્તિત્વ હોય ટીચરની અંદર, તો તેના ઇન્ફ્લુઅન્સ છે તે તેના સ્ટુડન્ટ ઉપર છે તે પ્રભાવો છે તે સારા એવા પડે છે. ઓન ધ અધર હેન્ડ, ઇફેક્ટ ઓફ ધ પ્રિજુડિશિયલ ટ્રીટમેન્ટ ઓન ધ પાર્ટ ઓફ ધ ટીચર કેન મેક ધ ચાઇલ્ડ લોસ ઓફ સેલ્ફ કોન્ફિડન્ટ એન્ડ ડેવલપમેન્ટ ઓફ લો એસ્ટીમ, બરાબર. હાનિકારક એવા પ્રિજુડિયલ્સ ઇફેક્ટ હોય, ટ્રીટમેન્ટ હોય જે ટીચર દ્વારા આપવામાં આવતી હોય ઓન ધ પાર્ટ્સ ઓફ ધ ટીચર કેન મેક ધ ચાઇલ્ડ લોસ ઓફ સેલ્ફ કોન્ફિડન્ટ, પોતાનું સેલ્ફ કોન્ફિડન્ટ ગુમાવે છે, અને ડેવલપમેન્ટ ઓફ લો સેલ્ફ એસ્ટીમ, બરાબર. સ્વસન્માન છે તે પણ ચાઇલ્ડની અંદર છે તે ઓછું થાય છે. જે ટીચર છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પર્સન તરીકે ચાઇલ્ડના ડેવલપમેન્ટની અંદર અથવા તો તેના પર્સનાલિટી મોડિફાઈની અંદર છે તે ખાસ હેલ્પ કરે છે, બરાબર, જે સ્કૂલ ટીચર હોય છે તે. એના પછી જે પીર ગ્રુપ છે એને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ડિસ્કસ કરશું.